चलो रिकॉर्डिंग महिला प्रोग्रेस में सशक्तिकरण। आएगी। छे कवि साहब अनम्यूट है। कवि साहब हाँ कवि हाँ आई गया आई गया साहब नो आवाज आयो आयो आयो। आवे ने। हाँ आयो आयो आवाज। ओके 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 ओके। એમનો અવાજ જ ઓળખાઈ જાય, પહાડી અવાજ એટલે। અરે અરે થેન્ક યુ। તો હવે આપણે શરૂ કરીએ છીએ। ગામનો છોરો વોટ્સએપ ગ્રુપના સૌ મિત્રોને મુકેશ ધારૈયા ભાવનગરથી યાદ કરે છે। નમસ્કાર। નમસ્કાર। આપણા આ એક વિશેષ નાનકડા અને સાદા સમારંભમાં ઉપસ્થિત अपना आदरणीय मार्गदर्शक एवा आजीवन शिक्षक अपना सौना लाडीला गुरुजी एवा जे बी कवि साहेब एमनी अध्यक्षता में अपने आ समारंभ नु आयोजन कर्यु छे। आ उपरांत अपना आ कार्यक्रम में अतिथि विशेष पदे डॉक्टर युसुफी कापड़िया साहेब अने आपने सौ साथे मळी अने एक सुंदर मजानो कार्यक्रम योजी रह्या छीए एनो आनंद छे। कार्यक्रमनो उपक्रम पण केवो सुंदर मजानो, जूनागढ़ खाते गामनो चोरो योजाय अने एक सिंह गर्जना थाय। आपणे त्यां एवुं कहेवायुं छे के आकाशमां रहेलो तारो झबूक्या वगर रहेतो नथी, सिंह होय ए क्यारे गरजा वगर रहेतो नथी। युसुफी कापड़िया जेवो सिंह जूनागढ़ ना आंगणे आवे अने गर्जना न करे पौज नवाय। तो एमणे गर्जना करी के एमना धर्मपत्नी सलमा बेन ना जन्मदिन निमित्ते महिलाओं माटे एक सुंदर मजानी स्पर्धानु आयोजन थाय अने बेनो एमां रसपूर्वक भाग ले अने प्रोत्साहित आपणे करीशुं। तो आ सरस मजानी जाहेरात ने आ ग्रुप ना सौ सभ्योए हर्षोल्लास साथे वधावी लीधी अने सुंदर मजानु आयोजन पण थयुं। वर्तमान परिस्थिति ने कारणे आपणे जे ते दिवसे ए आयोजन न करी शक्या, कारण के कोविड ना कारणे आपणे सौ ए रीते लाचार हता। पण आजे आपणे आ योजीए छीए। एक महीनो लेट एटला माटे कर्युं के आपणा केटलाक प्रज्ञा चक्षु भाई बहेनोए ए समय दरमियान पोताना जीवन साथे हाथ धोई नाख्या हता, एटले ए दिवंगत प्रज्ञा चक्षु भाई बहेनोने आपणे श्रद्धांजलि आपीशुं अने त्यार पछी आपणे आ कार्यक्रमनी शुभ शरूआत करीए छीए। तो सौ दिवंगत प्रज्ञा चक्षु भाई बहनों ने परमात्मा अल्लाह तीर शांति आपे एवी प्रार्थना साथे आओ आपने आ बहनों माटे योजायेल संगीतनी स्पर्धा, सामान्य ज्ञाननी स्पर्धा कहिए, बहनों ने खिलवा खुलवानी स्पर्धा कहिए, ए स्पर्धानी शुभ शुरुआत एक श्लोक गान थी करीशुं। ए श्लोक रजू करशे गामना चोराना वरिष्ठतम सभ्य एवा श्री उमेश भाई परमार। आ कोई नो अवाज आवे छे यार। कोई नो मोबाइल जीतु कोनो चालू छे। को ना कोक नो टीवी चालू छे एक्चुअली। थायु बंद आवे। નમસ્કાર મિત્રો, આપણે કાર્યક્રમની શરૂઆત કેટલાક શ્લોકોથી કરીશું। ઈશાવાસ્યમ ઇદમ સર્વમ યત કિંચ જગત્યામ જગત તેન ત્યક્તેન ભુંજીથઃ मागृद कस्य स्वीधनम् या
देवी सर्वभूतेषु मातृरूपेण संस्थिता या देवी सर्वभूतेषु लक्ष्मी रूपेण संस्थिता या देवी सर्वभूतेषु ज्ञानदायिनी रूपेण संस्थिता नमो नमः। खूब खूब आभार परमार साहेब। सुंदर मजानी प्रार्थना श्लोक रूपे रजू करी आपे। हवे आ सांप्रत परिस्थिति एवी छे के आपने सब मळी शकता नथी, पण साथो साथ आ टेक्नोलॉजी आपने एवी व्यवस्था करी आपी छे के व्यवस्था एमना माटे भला शी होय करवानी हता, मेहमान एवा के उतारा दौड़ता आव्या, एवो सरस मजानो उतारो मिल्यो छे। कवि साहेब ने एमना घरे उतारो मिल्यो छे, विखोबा सिसोदिया ने एमने त्यां, अने भावनगर मां હું અને હસમુખભાઈ ધોરડા પણ અહીંયા પોત પોતાના ઘરે સુંદર મજાના સોફા પર ખુરશી પર બિરાજમાન છીએ, ત્યારે એવા સરસ મજાના ઉતારા મળ્યા છે અને આપણે સૌ એવા ઉતારામાં ગોઠવાયા છીએ, ત્યારે આપ સૌનું સ્વાગત કરવા માટે અનિકેતભાઈ પરમારને હું કહું કે તેઓ ગુજરાતના જુદા જુદા સ્થળે બેઠેલા સૌનું શબ્દોથી સ્વાગત કરે। नमस्कार गामना चोरामा बधाने, तो स्वागत करवा माटे हूँ एम कहीश के अमारी रीत ने रिवाजो अनोखा, अमारे तो शब्दों ज कंकु ने चोखा, तो बस आ शब्दों रूपी कंकु चोखा थी बधाने स्वागत करिए। सौथी प्रथम हूँ स्वागत करीश अमारा ने आपड़ा बधाना गुरु कवि साहेब अने पथ प्रदर्शक पण खरा, जेमनु मार्गदर्शन विद्यार्थी काल थी मांडी अने अत्यार सुधी अमने मळतु रह्यु छे अने ए सदाय मळतु रहेशे, तो एवा कवि साहेब नु स्वागत। पछी स्वागत करिए आजना जेमनी आजे बर्थडे तो नथी पण बर्थ डेट छे, एवा सलमा बेन अने कापड़िया साहेब नु खूब खूब स्वागत छे। पछी स्वागत करीश अपना निर्णायक श्रीओ रजनी भाई, फिरोज भाई अने दीपक भाई नू। पछी हूँ स्वागत करीश सर्व वडील जनो गामना चोराना अने एडमिन मित्रों, सभ्यों अने श्रोताओ, आ बधानू स्वागत करता हूँ खूब हर्षनी लागणी अनुभव छू। आ जे कार्यक्रम जूम एप्लिकेशन पर आपणे करी रह्या छीए पण सारी एवी संख्यामां आपणे भेगा थया छीए अने બધા નું સ્વાગત કરું છું અને કાર્યક્રમને આગળ ચલાવવાની વિનંતી કરું છું। ખૂબ ખૂબ આભાર અનિકેતભાઈ પરમાર, આપણા ઉભરતા પ્રજ્ઞાચક્ષુ કવિ બહુ સરસ મજાના પોતાના શેર એ રજૂ કરી શકે છે, સુંદર મજાની ગઝલો ઉપર પણ ધીમે ધીમે એમની પકડ જામતી જાય છે, તો એવા અનિકેતભાઈએ સૌને આવકાર્યા। હવે આ કાર્યક્રમ જે નિમિત્તે યોજાયો હતો તે દાહોદના સલમાબેન યુસુફીભાઈ કાપડિયા, એમનો જન્મદિવસ હોય અને આપણે જન્મદિનનું ગીત ન ગાઈએ તો કાર્યક્રમ અધૂરો ગણાય, તો હું વિનંતી કરું અક્ષિકા કારેલિયાને કે તેઓ જન્મદિન ગીત અહીં રજૂ કરે સલમાબેન માટે। આપણે સૌ પણ સલમાબેનને જન્મદિવસની એ રીતે શુભેચ્છા પાઠવીએ બેન શ્રી અક્ષિકા।
ખૂબ ખૂબ આભાર અક્ષિકાબેન કારેલિયાએ સરસ મજાનું ગીત રજૂ કર્યું અંતર વેરે શુભેચ્છાના ફૂલડા. સલમાબેન નો જન્મદિવસ હોય ત્યારે એક સુંદર મજાની સ્પર્ધાની જાહેરાત થાય ત્યારે મારે એમ કહેવું જોઈએ કે સાગર ઉલેચી અમે ગોતી કાઢ્યા છે, સાગર ઉલેચી અમે ગોતી કાઢ્યા છે. સલમાબેનના જન્મદિને સુંદર મજાના સ્પર્ધકો જેવા મોતી શોધી કાઢ્યા છે, એવા સુંદર મજાના મોતીડા આપણને મળ્યા છે. ત્યારે આવો આ મોતીડાઓ પાસેથી આપણે પ્રતિભાવ માણીએ. તો એમાં સૌ પ્રથમ અસ્મિતાબેન શાહ જામનગરથી આપણી સાથે જોડાયા છે, તો એમને હું વિનંતી કરું કે આ સ્પર્ધા અંગે એક સ્પર્ધક તરીકે ટૂંકમાં પોતાનો પ્રતિભાવ રજૂ કરે શ્રી શ્રીમતી અસ્મિતાબેન શાહ. એમનું મ્યુટ ના હોય માઇક, એવું છે અસ્મિતાબેન નું છે. ચાલો માઇક. અચ્છા અસ્મિતાબેન શાહ. હેલો હેલો. હા આવી ગયા. આવે છે ને અવાજ? આવી ગયા. હા હા આવે છે આવે છે. નમસ્કાર શ્રદ્ધેય ગુરુજનો, વંદનીય વડીલો, માન્યવર એડમિન ટીમ્સ તેમજ પૂજ્ય નિર્ણાયક ગણ અને અમારા વાલા સલમાબેન કે જેમના જન્મદિવસ નિમિત્તે આપણે ભેગા થયા છીએ એક સ્પર્ધાને લઈને, તો એ બદલ એમનું ખૂબ ખૂબ સ્વાગત. અને અમને આ સ્પર્ધામાં પાર્ટિસિપેટ થવા માટે ખૂબ ખૂબ આનંદ થયો છે. જે ઘરમાં બેઠા જે સમય અને શક્તિનો સદુપયોગ થયો છે તેમાં અમને ખૂબ ખૂબ આનંદ આવ્યો છે. ખૂબ હરખની, ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ. બીજું કે ઝૂમ દ્વારા જે આપણે ભેગા થયા છીએ તો જાણે એક સભામાં બધા એકબીજાથી નજીક હોઈએ એ રીતે ભેગા થઈને આ સ્પર્ધાને અને તેમના જન્મદિવસને આપણે ઉજવીએ છીએ. તો એ બદલ ખૂબ ખૂબ હું અંતરથી એમનો આભાર માનું છું. થેન્ક યુ. ખૂબ ખૂબ આભાર સ્મિતાબેન, આપે આપની લાગણી વ્યક્ત કરી. હવે હું અલ્પાબેન મહેતાને પણ કહીશ કે તેઓ પણ આ સ્પર્ધા અંગે પોતાના પ્રતિભાવો ટૂંકમાં રજૂ કરે. અલ્પાબેન મહેતા. નમસ્કાર ગુરુજનો તથા માન્યવર વડીલો, સંભળાય છે ને બધાને? હેલો, સંભળાય છે. ઓકે. માન્યવર નિર્ણાયક ગણ તથા ઝૂમ પર જોડાયેલા તમામ પરિવારના, ગામના ચોરાના તમામ સભ્યો અને માન્યવર કવિ સર, કાલની અને પરમ દિવસની અને કાલની સ્પર્ધા જે થઈ એ ખૂબ જ પ્રશંસનીય રહી અને જેમાં સાહિત્ય અને સંગીતનો સુભગ સમન્વય થયો, જેના કારણે આ પ્રતિભાની શોધ થઈ રહી છે. અને સલમાબેનના જન્મદિવસ નિમિત્તે આ સ્પર્ધાનું જે એમના દ્વારા આયોજન થયું તે ખૂબ પ્રશંસનીય છે. અને આ સ્પર્ધામાં પાર્ટિસિપેટ કરીને અમને ખૂબ જ આનંદ થયો છે. તો અત્રે અહીં તમામનો આભાર માનીશ. ખૂબ ખૂબ આભાર મુકેશભાઈ. બેન અને ઓ મુકેશભાઈ, આપણે જે પણ બોલવા આવે ને એને કહેજો ને વિડીયો ઓન કરે તો આપણે સાહેબને લોકો જોઈ શકે બધાને.
બરાબર જો ફાવતું હોય તો વિડિયો બધા ઓન કરજો તો કવિ સાહેબ એ જોઈ શકે કે એક સમયે બાળકો એમની પાસે હતા તે હતા તે અને અત્યારે એ કેવા રુષ્ટપુષ્ટ થયા છે તો એ પણ ખ્યાલ આવે સાહેબને શારીરિક અને માનસિક કેવો વિકાસ થયો છે સાહેબ સાહેબને મોજના તોરા છૂટશે એટલે તો હવે આપણે આ કાર્યક્રમમાં આગળ વધીએ છીએ સુંદર મજાના પ્રતિભાવો આપણે ટૂંકમાં માણ્યા સ્પર્ધાની વિશેષતા એ હતી કવિ સાહેબને ખાસ જણાવું તો મારો વિડિયો સ્ટાર્ટ છે અહીંયા જી જી ઓકે તો આ સ્પર્ધા પ્રથમ રાઉન્ડ હતો ગુજરાતી ગઝલ ગેર ફિલ્મી ગુજરાતી ગઝલ જેમાં સુંદર મજાની રચનાઓ બહેનોએ રજૂ કરી છે એ પછી બીજો રાઉન્ડ હતો જુદા જુદા વિષયો પર પ્રશ્નોત્તરી થાય અને એ બહેનો એમાં જવાબ આપે એમાં અલગ અલગ વિષયો બહેનોને આપવામાં આવેલા કોઈએ સંગીત પસંદ કર્યું ક્ષેત્ર તો કોઈએ સૌંદર્યનું ક્ષેત્ર પસંદ કર્યું તો કોઈએ રસોઈનું રસોડાનું ક્ષેત્ર પસંદ કર્યું તો આ રીતે સુંદર મજાનું જ્ઞાન અમને પણ મળ્યું છે તો એ રીતે આ એક સરસ મજાનો ઉપક્રમ થયો હતો તો એ બે ભાગમાં યોજાયેલી સ્પર્ધાના નિર્ણાયકો પણ એ રીતે અલગ હતા તો તેમાં સંગીત વિભાગ એટલે કે ગુજરાતી ગેર ફિલ્મી ગઝલ સ્પર્ધાના નિર્ણાયકો જે હતા એમાંના એક ફિરોઝભાઈ આપણી સાથે જોડાયેલા છે બીજા હતા આપણા વડીલ રજનીકાંત ત્રિપાઠી સાહેબ પણ અત્યારે ફિરોઝભાઈ આ સ્પર્ધા અંગે પોતાના પ્રતિભાવો અહીંયા રજૂ કરશે શ્રી ફિરોઝભાઈ વોરા બધાએ કહ્યું એ તો વાત બરોબર છે પણ આજના આ સમારંભના અધ્યક્ષશ્રી તથા માનનીય યુસુફી કાપલિયા ભાઈ તેમના ધર્મપત્ની સલમાબેન આપણા ચોરાના અધ્યક્ષ ઉમેશભાઈ તથા તમામ મિત્રો અને આપણા ઉદ્ઘોષક શ્રી મુકેશભાઈ ધારૈયા અને નિર્ણાયકગણ એમાં દીપકભાઈ સાપરિયા અને રજનીકાંતભાઈ ત્રિપાઠી અને ગામના ચોરાના તમામ પરિવારજન મિત્રો ખરેખર જે ગેરફિલ્મી ગઝલ ગુજરાતી ગઝલની જે સ્પર્ધા હતી એમાં બહેનોએ ખૂબ સુંદર રજૂઆત કરી ચાર પાંચ બહેનો વચ્ચે તો અમને એવું લાગતું હતું કે ખૂબ જ ટફ પડ્યું મને અને અમારા રજનીભાઈને કે નિર્ણય કઈ રીતે લેવો એ ખૂબ જ અઘરું હતું ગેર ફિલ્મી ગઝલ સલમાબેનનો જન્મદિવસ અને દીપકભાઈ સાપરિયા દ્વારા આ ક્વિઝ કોમ્પિટિશન તો હું તો એમ માનીશ કે આ ત્રિવેણી સંગમ થયો છે ને આ ત્રિવેણી સંગમમાં આપણે આજે ભેગા થયા છે તો આપ સૌને સાંભળતા આપ સૌને માનતા અને અહીંયા ઉપસ્થિત તમામ મિત્રોને હર્ષની
લાગણી અનુભવું છું. તો આગળ આ કાર્યક્રમ ચાલુ રહે એ માટે મુકેશભાઈ ધારાયાને ફરીથી વિનંતી કરીશું. મને સાંભળ્યો એ બદલ આપ સૌનો આભાર. ખૂબ ખૂબ આભાર ફિરોજભાઈ. ફિરોજભાઈ પોતાના પ્રતિભાવો અહીંયા રજૂ કર્યા અને પોતાનો આનંદ પણ વ્યક્ત કર્યો. હવે આ સ્પર્ધામાં બીજો એક વિભાગ સરસ મજાનો હતો. મેં અગાઉ કહ્યું તેમ જુદા જુદા ક્ષેત્રો બહેનોને પસંદ કરવા માટે આપેલા હતા પોતાના રસ અને રૂચિ પ્રમાણે. તો એ રીતે આયોજન થયું અને એ આયોજન કર્યું હતું સફળ આયોજન જેને કહેવાય એ આયોજન કરતા હતા આપણા પ્રોફેસર દીપકભાઈ સાપરિયા સાહેબ. કવિ સાહેબના વિદ્યાર્થી છે એટલે વિશેષ મારે તો એમના વિશે કહેવાનું હોય જ નહીં. પણ એટલું જરૂર કહીશ કે ગામના ચોરાના સભ્યોની જિજ્ઞાસાને કોઈ જો સંતોષતું હોય એ પછી ફિલ્મ દુનિયાનો પ્રશ્ન હોય, ઇતિહાસનો પ્રશ્ન હોય, અરે સાહિત્યમાં પણ પોતે જવાબો આપવા માટે આવી જાય છે અને દેશ અને દુનિયાનું જ્ઞાન તો એ તો અલગ જ. તો આમ સર્વ રીતે ગામના ચોરાના સભ્યોને સંતોષ પૂરો પાડે છે એવા જ્ઞાનવાન અધ્યાપક પ્રોફેસર કોને કહેવાય એની વ્યાખ્યા કે એના માટે એક જ વાક્ય કહેવું હોય તો કોઈ પ્રકારની અતિશયોક્તિ વગર હું એટલું જ કહું કે પ્રોફેસર કોને કહેવાય તો દીપકભાઈ સાપરિયા જેવા શિક્ષક હોય એને પ્રોફેસર કહેવાય. તો આવા સરસ મજાના એક ઉમદા માણસ આપણને મળ્યા છે તો એવા દીપકભાઈને હું વિનંતી કરું કે તેઓ પોતાનો પ્રતિભાવ અહીં રજૂ કરે. શ્રી દીપકભાઈ સાપરિયાજી. જી અવાજ આવે છે? નમસ્કાર. ગામના ચોરાના આજના અતિથિ વિશેષ અને મારા ગુરુ એવા કવિ સાહેબ જેમના લીધે આ સ્પર્ધા શક્ય બની એવા સલમાબેન અને એની જાહેરાત કરનાર યુસુફીભાઈ તેમજ તમામ ગામના ચોરાના મિત્રગણો, જે સ્પર્ધા થઈ જેના બે વિભાગ હતા એમાં પ્રથમ વિભાગ એક ગેરફિલ્મી ગઝલ હતી. એના વિશે મેં ગામના ચોરામાં પણ કહેલું કે જે ગઝલ રજૂ થઈ તમામ બહેનોએ, નવે નવ બહેનોએ જે ગઝલ રજૂ કરી એ ખૂબ ક્વોલિટી ગઝલ હતી. અને ત્યારે પણ મેં કહેલું કે એક પણ ગઝલ અધૂરી છોડી દેવાનું મન ન થાય એવી ગઝલ હતી. એટલે હમણાં જેમ ફિરોજભાઈ કહ્યું કે એમના માટે પણ કઠિન હતું કે ચાર પાંચ બહેનો વચ્ચે નિર્ણય કરવાનો, એવું મને પણ લાગતું હતું કે ખૂબ કઠિન રહેશે નિર્ણાયકો માટે આ જે ગઝલ સ્પર્ધાના નિર્ણાયકો છે રજનીભાઈ અને ફિરોજભાઈ માટે. તો એવું જ બન્યું. તો ખૂબ સરસ રજૂઆત અને મજા આવી ગઈ. સ્પર્ધા ન હોત તો સાંસ્કૃતિક એક પ્રસ્તુતિ તરીકે પણ ખૂબ સારું એ કામ રહ્યું. અને બીજા દિવસે જે ક્વિઝ સ્પર્ધા હતી એમાં બહુ સરસ પાર્ટિસિપેન્ટ થયું બહેનોનું. એકચ્યુઅલી ક્વિઝ એ મારો શોખ હતો. હું જ્યારે કોલેજમાં ભણતો હતો ત્યારે મને એવું હતું કે ક્વિઝમાં ભાગ લેવા મળે તો હું ચાલું, કારણ કે એ સમયે મને એવું હતું કે મને એટલું ફાવે છે કે હું ક્વિઝમાં જીતી શકું. પણ મારા સમયમાં ક્વિઝમાં ફક્ત સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં જ હરીફાઈ થતી અને એમાં મારી કોલેજ ભાગ લઈ શકતી નહોતી. એટલે એ શોખ મને અહીં પૂરો કરવા મળે છે કે હવે હું ભાગ તો નથી લઈ શકતો પણ ક્વિઝનું આયોજન કરી અને મારો શોખ પૂરો કરું છું. અને કાલે જે સ્પર્ધકો મળ્યા એ ખૂબ સારા સ્પર્ધકો મળ્યા. ખાસ કરીને એમણે જે ક્ષેત્ર પસંદ કર્યા હતા એમાં એમનો આત્મવિશ્વાસ દેખાય આવ્યો કે એમણે એમ જ પસંદ નહોતા કર્યા, એમાં એમને આવડતું હતું. એમાં શૃંગાર વિભાગમાં જે બહેનોએ ભાગ લીધો, કારણ કે મને એવું હતું કે જે ટોટલી બ્લાઇન્ડ બહેનો હોય એને શૃંગારમાં આ રીતનો શોખ હોય, પહેરવાનો શોખ હોય કપડાં પહેરવાનો અને એ બધો, પણ જે બ્યુટી પાર્લરની ચીજ વસ્તુ હોય એની જાણકારી હોય તો એ ઘણું જ સારું કહેવાય. તો એ રીતે તમામ બહેનોએ પછી તે ફિલ્મ મ્યુઝિક અંગેની ક્વિઝ હોય કે હોમ સાયન્સની ક્વિઝ હોય પણ બધાએ સંતોષકારક જવાબ આપ્યો. અને સૌથી સારી બાબત એ છે કે એક પણ બહેનનો ઝીરો માર્ક્સ નથી આવ્યો. એટલે
તમામ સ્પર્ધકો ખૂબ સફળ હતા. તો આ રીતે હવે જે સશક્તિકરણ કરવા માંગતા હતા યુસુફીભાઈ બહેનોનું, એમાં તેઓ સફળ રહ્યા છે એ હું ચોક્કસ કહીશ. બસ આટલું જ કહેવાનું હતું. અસ્તુ. ખૂબ ખૂબ આભાર દીપકભાઈ સાહેબ. હવે કાપડિયા સાહેબ ને વિનંતી કે આ સલમાબેન અત્યારે આપણી સાથે છે? નથી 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 તો લાવવા જોઈએ પ્રભુ. આપણા આ કાર્યક્રમમાં એ હાજર રહી શક્યા નથી સલમાબેન, પણ સલમાબેન વગર આ કાપડિયાજી અધૂરા છે એ તો વાત નક્કી. સલમાબેન ના આધારે જ આ ભાઈ એટલી ઊંચાઈ પર હોય. અને એટલે ઉમાશંકર જોશી મને યાદ આવે કવિ સાહેબ, કે પરાર્થે તરે આંખમાં આંસુ જ્યારે મળે મર્દને એક સ્ત્રીની ઊંચાઈ ત્યારે. એટલે સ્ત્રીની ઊંચાઈ મળી છે એમને, એટલે યુસુફી કાપડિયા એ ગર્જ્યા કરે છે. તો એવા આજના આપણા અતિથિ વિશેષ પદે જેવો છે અને આ કાર્યક્રમ માટે પણ એ પોતે પ્રેરક બળ છે એવા યુસુફી કાપડિયા સાહેબને વિનંતી કે તેઓ પ્રસંગોચિત થોડીક વાત કરે. કાપડિયા સાહેબ. માનનીય વંદનીય એવા માન્ય કવિ સાહેબ તેમજ અમારા ચોરાના અધ્યક્ષ ઉમેશભાઈ, પ્રવક્તા આજના એનાઉન્સર એવા મારા મુકેશભાઈ, જેનો અવાજ સતત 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 સાંભળ્યા કરીએ એવું થાય, કારણ કે એમની વાણીમાં એવી વિવિધતા હોય છે કે સાંભળવાનું આમ ક્યારેક તો મેસેજ એકના બદલે બે વાર સાંભળું કે લાવ ક્યાંક સરસ સાંભળીએ એમ. એટલે એકના બદલે બે વાર સાંભળી શકાય એવા મેસેજો કે ત્રણ વાર સાંભળી શકાય એવા વાણીવાળા અમારા મુકેશભાઈ તેમજ અન્ય પાર્ટિસિપન્ટ્સ મિત્રો અને મારા મિત્રો અન્ય પધારેલા મહેમાનો. મિત્રો, ખાસ પ્રયોજન એવું હતું કે આ ચોરાની બધી જ બહેનો આ કાર્યક્રમમાં ભાગ લે, પણ કમનસીબે 16 એન્ટ્રી આવી અને ભાગ લીધો 9 બહેનોએ. એ આપણા માટે જોકે થોડુંક ઓછા પડ્યું એવું લાગે, પણ જે જે રીતે થયું એ રીતે બધાને વેલકમ. ખાસ આશય એવો હતો કે બહેનોનું પાર્ટિસિપન્ટ સારું રહે અને એમને પ્રોત્સાહન મળે એવી એક આશા મારી હતી. કારણ કે મિત્રો જયારે ભેગા થાય ને, બધા મિક્સ જયારે કોમ્પિટિશન કરતા હોઈએ ને, ત્યારે એકાદ બેન સિવાય બાકી બહેનો સાઇડ ટ્રેક થઈ જતી હોય છે. એટલે એ બહેનો સ્ટ્રાઇક સાઇડ ટ્રેક ન થાય એટલા માટે ખાસ આ બહેનો માટેનું જ એક આયોજન રાખ્યું હતું. અને બીજો આશય એવો હતો કે માર્ચ મહિનો મહિલા દિવસ તરીકે ઉજવાય, એટલે એ સંદર્ભે મગજમાં રાખ્યો હતો. પણ મેં બધી ગઝલો સાંભળી છે અને ક્વિઝમાં પણ પહેલેથી છેલ્લે સુધી હાજર રહીને ક્વિઝ પણ સાંભળી છે બધાનું. સંગીતમાં તો જોકે મને ખબર ન પડે, કારણ કે હું એનો ઔરંગઝેબ છું, સંગીત મારો વિષય નહીં અને મને આવડે નહીં. પણ મિત્રો કહે છે એમ ખૂબ સરસ ગાવાની અને શબ્દોની તો સમજણ પડી, પણ એ સંગીત વાગે એ ન ખબર પડે એમને, કારણ કે સંગીત આવડે નહીં મૂળે અમને. એટલે સ દબાવવા જઈએ ને પ દબાઈ જાય, ને પ દબાવવા જઈએ ને ન દબાઈ જાય, એવું કામ છે અમારું. એટલે ખૂબ સરસ આયોજન કર્યું અધ્યક્ષશ્રીએ અને નિર્ણાયકશ્રીઓએ ખૂબ સરસ નિર્ણય આપ્યો હશે અને એમને પણ ખૂબ મહેનત કરી. ભાઈ અમારા પ્રોફેસર સાપરિયા સાહેબ ખૂબ ખૂબ આભાર, અમારા વડીલ એવા રજની બાપાનો પણ ખૂબ ખૂબ આભાર, મિત્ર ફિરોઝનો પણ ખૂબ ખૂબ આભાર કે એમને જે સફળતાપૂર્વકની કામગીરી બજાવી અને આ પરિણામ લાવ્યા છે. હવે ગઈકાલે બેક ફોન આવ્યા હતા કે અમને ઇનામ આપી દો, એટલે મેં કીધું ઇનામ તો આજે ન મળે ભાઈ, અને નંબર બી મને ખબર નથી કોનો નંબર છે, એટલે આપણે મેં કીધું કાલની રાતો જોવી જ પડે, એટલે એમની રાહનો અંત આવે એ માટે
આનંદ એ વાતનો ખાસ છે આજે કે ખૂબ સરસ વક્તા અને વડીલ વડીલ એવા કવિ સાહેબ આજે હાજર છે. કવિ સાહેબ નો પણ દિલથી ખૂબ આભાર માનું છું કે તેઓએ સમય કાઢી અને તેઓ પધાર્યા છે. આમ તો કવિ સાહેબ નો અવાજ ઘણા ગ્રુપમાં સાંભળીએ છે પ્રસ્તુતિઓ દ્વારા, એટલે આનંદ તો થાય છે. અને આજે વિશેષ આનંદ છે કે આ પ્રોગ્રામમાં તેઓ હાજર રહ્યા છે. ફરી એકવાર તમામ પાર્ટિસિપન્ટ મિત્રોને બહેનોને મારા ખૂબ ખૂબ અભિનંદન કે તેઓએ દિલથી આ સ્પર્ધામાં ભાગ લીધો, તેઓએ તેમનો સમય કાઢી અને તક ઝડપી, એ બદલ એમનો આભાર માનું છું. આપ સૌનો આભાર માની વિરમું છું. જય હિન્દ, જય ભારત. ખૂબ ખૂબ આભાર કાપડિયા સાહેબ, એમણે પોતાની લાગણીઓ વ્યક્ત કરી, પોતાના ભાવ વ્યક્ત કર્યા. દાહોદની ધરતી પર બેઠા બેઠા સરસ મજાના આયોજનો કરતા રહે છે અને સૌ પ્રજ્ઞાચક્ષુઓ માટે કંઈ ને કંઈ સારું, સ્પર્ધા હોય કે કોઈ શિબિર હોય, એના માટે હંમેશા એમના દ્વાર ખુલ્લા છે. એવા બબ્બે ચોરા જેમના આંગણે થયા છે એવા કાપડિયા સાહેબે આપણને સૌને સંબોધ્યા, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. હવે આપણે જેમની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છીએ એવા આ સ્પર્ધાના પરિણામોની આપણે વાત કરવી છે. કોના નંબર આવ્યા છે એ કોઈને ખબર નથી હજી. નિર્ણાયકો અને આયોજક જે બે ત્રણ મિત્રો છે એમને પરિણામ સોંપવામાં આવ્યું છે. હવે આ સ્પર્ધાનો હેતુ અને પરિણામો એની વિગતે વાત કરવા માટે હું વિનંતી કરું ભાઈ શ્રી આપણા ચોરાના નટુભાઈ પટેલે, જેમને એક સુંદર મજાની પદવી આપી છે અને સૌ મિત્રોએ હર્ષોલ્લાસ સાથે વધાવી લીધી છે, એવા ગામના ચોરાના અધ્યક્ષ ઉમેશભાઈ પરમારને વિનંતી કરું કે તેઓ આ સ્પર્ધાના હેતુ અને પરિણામ અહીં રજૂ કરે. શ્રી ઉમેશભાઈ પરમાર. હા નમસ્કાર, અવાજ આવે છે બધાને? હાજી હાજી. નમસ્તે, ગામના ચોરામાં રામ રામ પહેલા તો બધાને. તો મિત્રો, એક અનોખી સ્પર્ધા આ ગ્રુપ દ્વારા આપણે યોજી. અત્યાર સુધી સિંગલ સ્પર્ધાઓ થતી, કાં તો ક્વિઝ એકલો હોય અથવા તો મ્યુઝિક એકલું હોય અથવા તો વક્તૃત્વ એકલું હોય. પણ આપણે એમ વિચાર્યું કે બહેનોની બહુવિધ પ્રતિભાને આપણે હવે બહાર લાવવી હોય તો શું કરાય, એટલે એક વિચાર મેં અને સાપરિયા સાહેબ એમ બધાએ કર્યો, અનિકેતે બધાએ. તો એવો એક વિચાર નીકળ્યો કે આપણે આ સુગમ સંગીત સાથે ક્વિઝ રાખીએ અને સુગમમાં પણ એક ક્ષેત્ર પસંદ કરીએ કે ગેર ફિલ્મી ગુજરાતી ગઝલો લાવીએ. એટલે નવું શોધશે બહેનો, નવી રચનાઓ આપણને મળશે અને થોડા પરંપરા સે હટકે એવી આપણી કંઈક વાત પણ બહાર આપણે મૂકી શકીએ. હવે આ ગત વર્ષે ચોરાએ જે પ્રારંભ કર્યો છે ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને વિવિધ સ્પર્ધાઓ કરી ગયા વર્ષે પણ, અને એના આધારે વિવિધ ગ્રુપો દ્વારા પણ સ્પર્ધાઓના આયોજનો થતા આપણે જોયા પણ ખરા. તો એ સિલસિલાને કાપડિયા સાહેબે આગળ વધાર્યો. એમણે જુનાગઢના લાઈવ ચોરામાં જાહેર કર્યું કે મારા ધર્મપત્ની સલમા બેનના જન્મદિને એક સ્પર્ધાનું આયોજન કરવું ઘટે, અને પણ મહિલાઓ માટે જ. અને હર્ષબેર આ ગ્રુપે વધાવી લીધું એ સૂચન, અને એમને એના ઇનામોની તમામ જવાબદારી પણ એમણે જ લીધી છે. તો ખૂબ ખૂબ સાહેબનો આપણે આભાર માનીએ છીએ અને અભિનંદન આપીએ છીએ કે આપ ચોરાને સતત પ્રવૃત્તિમય રાખી રહ્યા છો, એક નવી નવી દિશા તમે બતાવી રહ્યા છો આ ગ્રુપને કે આ રીતે પણ મહિલાઓનું સશક્તિકરણ થઈ શકે. તો એ દ્રષ્ટિએ આ સ્પર્ધા ખરેખર ક્વોલિટી કોમ્પિટિશન તરીકે આપણે જેને ઓળખી છે એવી સરસ મજાની આ સ્પર્ધા થઈ છે. બધા જ સ્પર્ધકોને ખૂબ ખૂબ અભિનંદન.
બધાએ ખૂબ સુંદર રચનાઓ ગાઈ છે, સંભળાવી છે, ગ્રુપે માણી છે, અને ક્વિઝની અંદર પણ કોઈ ઝીરોમાં નથી, એ પણ અત્યંત આનંદનો વિષય છે. હજી કેટલાક બહેનોને ટેકનોલોજીમાં થોડું કામ કરતા તકલીફ પડતી હશે, એના કારણે પણ ક્યારેક એમને એના આન્સર મોકલવામાં એમાં તકલીફ રહેતી હશે, પણ એ ધીમે ધીમે એમાં એમને ફાવટ આવતી જશે. આપણે એક શરૂઆત કરી હશે તો લોકો પણ એની સિદ્ધિ તરફ જતા થશે, એટલે ખૂબ સારો સુંદર પ્રયાસ થયો. અને એમાં આપણા નિર્ણાયક ગણ પ્રોફેસર દીપકભાઈ સાપરિયા સાહેબ, એડમિન ટીમ અને સૌ ગ્રુપના સભ્યોએ બહુ જ દિલથી સહકાર આપ્યો છે, એ બદલ એમને પણ બધાને હું અભિનંદન છું. હવે આવે છે વાત પરિણામની. તો મિત્રો, પરિણામ તો હવે કાલથી જ આમ તો કહેવા માંડ્યા છે લોકો સાહેબને કે અમને ઇનામ આપી દો આપી દો. હવે પરિણામની શું જરૂર, એમને ખબર છે કે મારા નંબર આવી ગયા. છતાં પણ મિત્રો, આપણે ત્રીજા નંબર થી શરૂ કરીએ અને ત્રીજા નંબરે સામ્રાજ્ઞી પરમાર આવે છે. હવે આપણે એમાં એ જાહેરાત કરી છે કે સંગીત એટલે ગઝલની કોમ્પિટિશન અને ક્વિઝના માર્ક બંનેનું જે ટોટલ થશે એમાં જે સર્વોચ્ચ કક્ષાએ સર્વોત્તમ કક્ષાએ જતા હશે જે નંબરો, એમના નંબરો અપાશે. એટલે ત્રીજા ક્રમાંકે આવે છે સામ્રાજ્ઞી પરમાર. ખૂબ ખૂબ અભિનંદન બેન આપને, ખૂબ સારો પ્રયાસ. એમાં ક્વિઝમાં 24 લાવ્યા છો 30 માંથી, એ ખરેખર આપના માટે આનંદની વાત છે. દ્વિતીય નંબરે આવે છે અલ્પા મહેતા. એમણે પણ ખૂબ સરસ આદિલની ગઝલ પ્રસ્તુત કરી છે, દિલમાં કોઈની યાદના પગલા રહી ગયા. ખૂબ સુંદર કમ્પોઝિશન છે નવા પ્રકારનું, અને ખૂબ માણવાની મજા આવી. અને એમને ક્વિઝમાં 18 માર્ક મળ્યા હતા, એટલે એમણે સેકન્ડ નંબરે જાય છે. અને પ્રથમ ક્રમાંકે આવે છે અસ્મિતા શાહ. એમણે પણ એક નવી જ રચના રજૂ કરી છે, ખૂબ સારું કમ્પોઝિશન, ખૂબ સરસ પ્રસ્તુતિ, પણ એમણે ક્વિઝમાં 24 માર્ક લઈ આવ્યા એના કારણે એમનો પ્રથમ નંબર આવી રહ્યો છે. તો ત્રણેય બહેનોને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ પ્રગતિ કરો. બાકી પણ જે બહેનોના ક્રમાંક જોવો ને તો એક એક બબે માર્કે વાત અટકીને ઉભી રહી ગઈ છે, કઈ બહુ ફરક નથી પડ્યો. આ જે કઈ ફરક પડ્યો એ ક્વિઝ કોન્ટેસ્ટના કારણે, અલગ જે નંબરો પહેલા એમ માનતા હતા કે આ પ્રથમ હશે એ ક્યાંક દૂર થયા, અને જે આપણે પાછળ ધારતા હોય એ ક્યાંક ક્વિઝના કારણે આગળ આવી ગયા. એટલે આ રીતે બહુવિધ સ્પર્ધાઓ જયારે થાય ત્યારે એની મજા જ આ હોય છે મિત્રો. અને આ ત્રણેય બહેનોને ફરીથી સમગ્ર ગ્રુપ વતી, સમગ્ર ચોરા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન આપીને હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત. ખૂબ ખૂબ આભાર પરમાર સાહેબ કે આપે પરિણામ રજૂ કર્યું અને બહેનોના નામ પણ જાહેર કર્યા. અને આમ પણ ઝૂમ ઉપર આપણે મળી રહ્યા છીએ ત્યારે બહેનો પણ ઝૂમવા માંડ્યા હશે, તો એવા ત્રણેય બહેનોને આપણે સૌ વતી અભિનંદન પાઠવીએ છીએ. મુકેશભાઈ પ્રોત્સાહિત ઇનામ રહી ગયા. પ્રાઇઝ મળશે. ત્રીજા નંબરે જે બેન છે એમને 500 રૂપિયાનું પ્રાઇઝ આપવામાં આવશે, અને બાકીના 6 બહેનોને 100 રૂપિયા આપણે પુરસ્કાર પેટે આપીશું. આ રીતે આ પ્રવૃત્તિ આપણે સંપન્ન કરી છે. વાહ, એટલે બધી જ બહેનોને ઇનામ મળશે, એ સૌ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન જેમણે આ ઇનામો આપ્યા છે, એમને પણ આપણે અભિનંદીએ અને આભાર વ્યક્ત કરીએ. હવે આ કાર્યક્રમનો અધ્યક્ષ સ્થાન જેમણે શોભાવ્યું છે, અને મને કહેતા આનંદ થાય છે કે જેમણે નિવૃત્ત થયા પછી એમ કહીએ કે પ્રવૃત્તિમાં ઓળઘોળ થયા છે, ઓતપ્રોત થયા છે, એવા આજીવન શિક્ષક. મારા જીવનનો હું સર્વત્ર વરસાદ કરું તો ક્યાંક લીલેરો મોલ ઉગે, એવા આશય સાથે જેઓ એ ગુજરાત
વિશ્વકોશ ટ્રસ્ટ હોય, રાહ ફાઉન્ડેશન હોય, તો એવા આપણા આદરણીય કે જેમનો નામ લઈએ ત્યાં હરખની હેલી ચડે, અવાજ જેમનો રણકતો ઘેઘોર વડલા જેવો અવાજ અને સતત એમાંથી કાવ્ય સરવાણી ફૂટે, વાર્તા નિબંધો અને નવલકથાની વાતોના ટુકડા આવે ત્યારે આપણું હૈયું આનંદથી નાચી ઉઠે, એવા આપણા આજના ગામના ચોરો રૂપના સમારંભના અધ્યક્ષ સ્થાને બિરાજમાન પૂજ્ય કવિ સાહેબને એમ કહીએ કે આપની અંદર તો એક ઉઘવતો સાગર છે, આપની અંદર એક ઘુઘવતો ઉછાળા મારતો અમારો અરબી સાગર છે, એમાંથી આજ અમારા માટે સરસ મજાનો માત્ર એક ખોબો લઈને આવો બાપ આદરણીય શ્રી જસુભાઈ કવિ સાહેબ. આભાર મુકેશભાઈ. કવિશ્રી ભગવતી કુમાર શર્માના એક મુક્તકથી મને મારી વાત ટૂંકી વાત શરૂ કરવાનું મન થાય છે અને એનો સંદર્ભ એવો છે કે આજે એટલા બધા પરિચિતોને ઘણા વખત પછી મળવાનું થાય છે, તો તમે નામ મારું લખ્યું તું કદી જ્યાં, તમે નામ મારું લખ્યું તું કદી જ્યાં, મધુમાલતી એ જ ભીતે ચડી છે, તમે નામ મારું લખ્યું તું કદી જ્યાં, મધુમાલતી એ જ ભીતે ચડી છે, ને જરા ગણગણી લઉં તમારી સભામાં. મુકેશભાઈ, જરા ગણગણી લઉં તમારી સભામાં, ભૂલાયેલ પંક્તિઓ આજે હોઠે ચડી છે. વાહ વાહ. આ ભૂલાયેલી પંક્તિઓ એટલે આ બધા ચહેરાઓ દેખાય છે વિદ્યાર્થીઓના. ભાઈ દીપક સાપરિયાજી, ઉમેશ, જીતેન્દ્ર મકવાણા અને બીજા અનેક. આજના આપણા સૌના ચહિતા પ્રિય ડોક્ટર યુસુફીભાઈ, બેન શ્રી સલમાબેન, અને આ કાર્યક્રમનું જીવંત વાતાવરણમાં મુક્તિ આપતું સંકલન સંચાલન અને ઉદ્ઘોષણા કરતા ભાઈ શ્રી મુકેશભાઈ ધારૈયાજી, અન્ય સૌ મિત્રો, હું તો સવારથી મને એક બહુ રોમાંચક વિચાર એ આવ્યા કરે છે કે આમ તો ગામ અને ગામનો ચોરો આ બે શબ્દો આપણી જીવનશૈલીમાંથી લગભગ લુપ્ત થઈ રહ્યા છે, અને એ ગામનો ચોરો શબ્દ યુગ્મ ગાંધીનગરની ભૂમિમાંથી ડિજિટલ ટેકનોલોજીના માધ્યમથી બધે વહેતો થાય, પહોંચતો થાય એ અવાજ, ત્યારે આ એક મને લાગે છે અદ્ભુત સમન્વય છે. એટલે પરંપરા અને પરિવર્તનનો અદ્ભુત સમન્વય છે. ડિજિટલ ટેકનોલોજી ના ઝૂમ એપ્લિકેશન ઉપરથી ગામના ચોરા ઉપર બેઠેલા, જાણે કે આપણે ત્યાં તો હવે તો એ ગામ પણ નથી રહ્યા અને ચોરા પણ નથી રહ્યા, અને ત્યાં બેઠેલા વયસ્ક નાગરિકો હૂકો ગગડાવતા હોય ને
ત્યાં બધા જ ગામના નિર્ણયો લેવાતા હોય, પણ એક જુદા સંદર્ભમાં આજે ઘણા વખત ત્યાં હું બીજી વાર ગામના ચોરોના પ્લેટફોર્મ ઉપર મારે આવવાનું મને સદભાગ્ય મળ્યું છે, ત્યારે એક જુદી રીતે આપણા પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓની આંતરચેતનાને વિકસિત કરવા માટે, એને વ્યાપક બનાવવા માટે, એને વિસ્તારવા માટેના જે પ્રયત્નો ઘણા બધા મિત્રો ભેગા થઈને કરી રહ્યા છે, એમાં ઘણા બધાનો હાથ ટેકો છે, બધાના નામ હું દેતો નથી, પણ એ સૌને હું ખૂબ અભિનંદન આપું છું. અને મને બીજો પણ સવારે ગમ્મત ભર્યો વિચાર એ આવ્યો હતો કે આ ઝૂમ ZOOM ઝૂમ, આમ તો આજનો લોકપ્રિય શબ્દ છે, પણ મારા જેવા શાયરને તો ઝૂમ એટલે ઝૂમ બરાબર ઝૂમ શરાબી કે એવું કશુંક યાદ આવી જાય, ભલે આ ઇટાલીમાંથી અંગ્રેજીમાં થઈને આવેલો એક શબ્દ છે, પણ એ આજના વિષમ સંજોગોમાં, અવરોધોમાં, વિપરીત સંજોગોમાં આપણને આ રીતે અનુબંધિત કરવાનું જે એક નિમિત્ત બન્યું છે, એને માટે આ ટેકનોલોજીને અને આ ટેકનોલોજીને વહેતી કરવામાં પ્રજ્ઞાચક્ષુ યુવક યુવતીઓએ જે પહેલ કરી છે તેને હું બિરદાવું છું. ભાઈ જીતેન્દ્ર મકવાણા જેવો વિદ્યાર્થી આવા બધા કાર્યક્રમોનું પડદા પાછળ રહીને, નેપથ્યમાં રહીને સંકલન અને સંચાલન અને ગોઠવણ કરે, તો અમારા જેવા શિક્ષકોને કોલર ઊંચો કરવાનું મન થાય એવી આ બધી વાત છે. સલમાબેનને હું એમના જન્મદિવસની મુબારકબાદી પાઠવું છું, આશીર્વાદ આપું છું. આ દંપતી રિમોટ એરિયામાં બેઠા બેઠા દિવ્યાંગોને માટે, એમના સર્વગ્રાહી વિકાસ માટે જે અદ્ભુત કામ કરી રહ્યું છે, અમદાવાદમાં બેસીને કે ગાંધીનગરમાં બેસીને કે બીજા મોટા ટાઉનમાં બેસીને કામ કરવું કેટલું સહેલું છે, અને એક રિમોટ એરિયામાં જ્યાં કોઈ નવી જાગૃતિનો પવન હજુ પહોંચ્યો નથી, ત્યાં એ છેવાડાના વિસ્તારમાં વંચિતોની વચ્ચે એમણે જે સર્વગ્રાહી વિકાસનો, દિવ્યાંગોને માટેનો એક યજ્ઞ શરૂ કર્યો છે, એના સમાચારો તો અવારનવાર પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મળતા રહે છે. હવે નિવૃત્તિ પછી આવાગમન ઓછું થયું હોવાથી રૂબરૂ પ્રત્યક્ષ મળવાનું થતું નથી, પરંતુ યુસુફભાઈ માટે પહેલેથી જ એક બહુ મોટી આશા હતી, અને એ આશાને ફળીભૂત થતી જ્યારે સાંભળીએ છીએ ત્યારે ખૂબ આનંદ થાય છે. મિત્રો, આપે ગઝલ અને ક્વિઝ આ બેને સાથે મૂકીને મને લાગે છે કે એક નવી દિશા પણ આપણને સૌને બતાવી છે. ક્વિઝ સાથે જ્ઞાન જોડાયેલું છે. દીપકભાઈ બરાબર ને? દીપકભાઈ આપ સાંભળો છો ને? મારો અવાજ સંભળાય છે? એમનો માઇક બંધ છે ત્યારે કદાચ. હા, મેં અનમ્યુટ મ્યુટ રાખેલો સર. સંભળાય છે ને? બિલકુલ સંભળાય છે. પણ પેલું શોધતા વાર થઈ, બટન શોધતા. કઈ વાંધો નહીં. એટલે ક્વિઝ એ આપણા જ્ઞાનની થોડીક ચકાસણી કરવા માટેનું એક રસપ્રદ માધ્યમ બને છે, અને એ એની સાથે ગઝલને મૂકી તમે, જ્ઞાન અને ગઝલ આ બે સાથે મૂકી અને વળી બહેનોને એમાં સાંકળી. આમ તો શાયરાના અંદાજમાં તો એમ જ કહીએ કે બહેનો સ્વયં ગઝલ હોય છે. જોરદાર વાત છે. ગઝલ
એ શબ્દ જ એવો છે કે એમાં એક નજાકત છે, એમાં એક એક રવાયત છે જે બહેનોને બહુ સહજ છે. રદીફ અને કાફિયા એ ગઝલ ને એક એવી એવું સુંદર એવું સૌંદર્ય બક્ષે છે કે એ ક્યારેક ન પણ સમજાય તો પણ વાહ કહેવાનું મન થઈ જાય અને સાંભળીએ બેગમ અખ્તરને તો આહ એમ પણ થઈ જાય. એ જે ગઝલની ખૂબી છે, એટલે સંભળી હેઝ ટોલ્ડ કે ગઝલ ઇઝ ડાયરેક્ટલી એપ્રોચિંગ ટુ ધ હાર્ટ, એ સીધી હૃદયને ચોટ કરે છે. મગજ તો આવતું જ નથી વચ્ચે, પછી સમજવાની વાત તો આવે છે. સીધી આપણને હૃદય ઉપર જઈને એ સ્પર્શે છે. એટલે આ તો વાત નીકળી છે એટલે થોડી વાત કરું છું, હું માનું છું મને તમે એવી વાત કરવાની પરવાનગી આપો જ છો, બરાબર કે નહીં? ના સાહેબ, હા હા બરાબર. તો એ આમ આપણે ત્યાં આ તમે બધા નથી જાણતા એમ નથી, પણ વાત નીકળી છે એટલે કહું કે ગઝલ શબ્દનો અર્થ એની ભાષામાં તો માશુકા સાથેની ગુફ્તગુ એવો થાય છે. એટલે કોઈ બે માણસો પ્રેમની વાત કરતા હોય તો એ ગઝલ કરે છે એમ કહી શકાય. પછી ભલે ને રદીફ ને કાફિયા કે ગઝલનું બંધારણ કે એનું છંદ ન હોય તો પણ એ ગઝલ થઈ જાય છે. એટલે જ્યાં પ્રેમ છે, જ્યાં મૈત્રી છે, જ્યાં સદભાવ છે, જ્યાં સહકાર છે અને બધું ગામના ચોરા ઉપર છે, એટલે તમે તો નિત ગઝલ કરો છો એમ કહું તો પણ ચાલે એવું મારે કહેવું જોઈએ. આદિલ સાહેબે એટલા માટે જ અનિકેત કહ્યું છે ને કે જગમાં પ્રણયની જ્યારે શરૂઆત થઈ હશે, જગમાં પ્રણયની જ્યારે શરૂઆત થઈ હશે ત્યારે પ્રથમ ગઝલની રજૂઆત થઈ હશે. જાણીતી વાત છે, પણ તમે આજે યાદ કરવાનું આ ટાણું છે અને યાદ આવી જ જાય છે એટલે બોલું. તો આ સરસ મજાના કાવ્ય પ્રકારને, ગેર ફિલ્મી ગઝલને પ્રાધાન્ય આપવું, એ એક નવો ચીલો તમે ચાતર્યો છે. કારણ કે ગેર ફિલ્મી ગઝલો લોકપ્રિય થાય એ બહુ જરૂરી છે, કારણ કે એ આપણી કવિતા છે અને કવિતા એ આત્માની કળા છે, આત્માને કેળવનારી કળા છે. અને વળી આપણે માટે તો, એટલે કે આપણા પ્રજ્ઞાચક્ષુઓ માટે તો એ એટલા માટે કવિતા બહુ મહત્વની બને છે કે મમ્મટે પણ કહ્યું હતું કે કવિતા એ કાનની કળા છે. ભાઈ લિપિમાં લખાય કે ન લખાય, ગવાય કે ન ગવાય, બોલાય એટલે કાનથી કવિતા સીધી આપણા અસ્તિત્વમાં, આપણા રોમ રોમમાં, આપણા લોહીમાં, હિમોગ્લોબિનની જેમ આપણી ચેતનાને જંકૃત કરે છે. એટલે પણ એને ગાવી, એને વાંચવી, એ પણ એક મને લાગે છે કે શીખવા જેવી કળા છે. મને હરદ્વાર ગોસ્વામીનો એક શેર યાદ આવે છે, મુકેશભાઈ આપે તો સાંભળ્યો જ હોય. જી જી, કે હું ગઝલનો શેર છું સાહેબજી. વાહ, હું ગઝલનો શેર છું સાહેબજી, તું મને અખબાર માફક વાંચમાં. ઓહો, તું મને અખબાર માફક વાંચમાં. છાપું વાંચતા હોય એમ વાંચી જાય જે ગઝલ, તો એના ઉપર ખરેખર તો FIR થવી જોઈએ, એના ઉપર કેસ થવો જોઈએ. એવી કોઈ પ્રોવિઝન નથી, પણ ગઝલ ને વાંચવાની, પછી એના એની નજાકતને, એના રદીફને, એના કાફિયાને, અને પછી કવિના ચિત્તમાં જે અભિપ્રેત છે તે અર્થને
પામવાનું અને પછી આવે છે એને ગાવાનું. આ બધું જ ભેગું થાય ત્યારે આપણને કોઈ બેગમ અખ્તર મળે કે કોઈ સારો ગાયક મળે. કવિ ગઝલ લખે છે તો આજકાલ તો ગઝલો અને બધું લખવાનો રાફડો ફાટ્યો છે, બધાને એમ થાય છે કે આપણે લખી નાખીએ, પણ બે ત્રણ વાતો છે, ઘણી વાતો છે પણ બે ત્રણ વાતો તો કહેવાવી જ જોઈએ એક શિક્ષક તરીકે, કે પહેલા તો ખૂબ ગઝલો વંચાવી જોઈએ જેણે ગઝલ લખવી છે એણે, પછી એના બંધારણને સમજવું જોઈએ, અને ત્રીજી મહત્વની શરત જે છે તે સંવેદનાની આર પાર નીકળવું જોઈએ, વેદનાની આર પાર નીકળવું જોઈએ, અને એ ના થાય, એ આત્મસાત ન કરીએ ત્યાં સુધી ન તો ગઝલ ગવાય છે, ન તો ગઝલ લખાય છે, કે ન તો ગઝલ બોલાય છે. મને ખબર નથી આ કોનો શેર છે, પણ બહુ મજાની વાત કરી છે કે કણસી કણસી ને રાત માણી છે, કણસી કણસી ને રાત માણી છે, એ પછી એક ગઝલ લખાણી છે. લોહીનું પાણી થાય ત્યારે ગઝલ આવે છે, પણ આપણી આ વૈભવશાળી માતૃભાષામાં એવી ગઝલો છે કે જેને ફિલ્મો સુધી પહોંચવાનું દુર્ભાગ્ય મળ્યું નથી, એવી ગઝલોને તમે લોકોએ શોધીને આ બહેનોએ રજૂ કરી છે. હું તો આયોજકોને વિનંતી કરીશ કે જો શક્ય હોય તો આ કમસે કમ ત્રણ ગઝલો તો અમને ઓડિયો ફોર્મમાં મોકલજો, જેથી અમે એને માણી શકીએ, બરાબર કે નહીં, અને હા એનો આનંદ લઈએ, કારણ કે આપ જે રીતે બધા વાત કરો છો એ રીતે એ આખી સ્પર્ધા બહુ જ સરસ થઈ હશે, એમાં બે મત નથી. હમણાં જ આપણી વચ્ચેથી ઉઠીને ચાલ્યા ગયેલા દંતેજવી સાહેબને યાદ કરીએ અને એમના બે શેર, એટલે ગઝલના જ શેર છે, એટલે ગઝલની વાત ચાલે છે એટલે ગઝલના બે શેર મારે તમને સંભળાવવા છે, કારણ કે એવી અપેક્ષા પણ મારા મિત્રોની, વિદ્યાર્થી મિત્રોની હોય છે. આ તો બહુ જાણીતો, બહુ જ સોશિયલ મીડિયા ઉપર આવી ગયેલો, ચવાઈ ગયેલો કહેવાય એવો શેર છે, પણ છતાં કેટલો ઉત્તમ છે કે ઝેરનો તો પ્રશ્ન ક્યાં છે. સામે ટવકો આપી શકો છો તમે કે ઝેરનો તો પ્રશ્ન ક્યાં છે, ઝેર તો હું પી ગયો. ખલીલભાઈ કહે છે કે ઝેરનો તો પ્રશ્ન ક્યાં છે, ઝેર તો હું પી ગયો, પણ બધાને એ જ વાંધો છે કે હું જીવી ગયો. વાહ વાહ, બોધ કો, આ કવિની ખુમારી છે, આ કવિની ખુમારી છે. હે, ઝેર પીધા પછી પણ જીવી શકે છે કવિ, કારણ કે મમ્મટે કહ્યું છે કવયાહા સ્વતંત્રાહા. સાહેબ આ તો હજારો વર્ષ પહેલા કહેવાયેલી વાત છે, રાજા પણ સ્વતંત્ર નથી, સ્વતંત્ર કોણ છે, તો એને કહ્યું કવયાહા સ્વતંત્રાહા, કવિ જ સ્વતંત્ર છે, ઈશ્વર પણ નહીં. કારણ કે મમ્મટે તો એમ કહ્યું કે બ્રહ્માએ તો સૃષ્ટિનું સર્જન એક વાર કર્યું, કવિ અનેક વાર કરે છે. બોલો, એ સૃષ્ટિનું બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર,
ब्रह्मा तो नमणी नारी नु सर्जन करी शके, चलो ये कबूल, पण एना गाल पर गुलाब खिले छे वो तो कवि ज करी शके, कोई ताकत छे भगवान ने? वाह, એટલે કવયાહા સ્વતંત્રાહા. સાહેબ ખલીલભાઈ હળવી હળવી શૈલીમાં પણ ઘણું બધું સરસ કહેતા હતા ને, થઈ શકે તો રૂબરૂ આવીને મળ, થઈ શકે તો રૂબરૂ આવીને મળ, રૂબરૂ આવીને માં આવીને ગોટાળા ન કર, ઊંઘમાં આવીને ગોટાળા ન કર. એટલે આ બધી સરસ વાતો છે. આપ સૌએ આ નિમિત્તે આ બે સરસ ઉપક્રમોને જોડ્યા. ક્વિઝ મેં કહ્યું એમ જ્ઞાન, અને જ્ઞાન નોલેજ ઇઝ પાવર. આ સદીમાં નોલેજ ઇઝ પાવર બનવાનું છે, બન્યું છે, બનશે હજુ પણ. હવે બાહુબળ કે બીજા બળ નહીં ચાલે, હવે જ્ઞાનનું બળ જ ચાલવાનું છે. પછી એ તમામ પ્રકારના ફેકલ્ટીઝના જ્ઞાનની વાત એમાં આવી જાય છે. પણ મિત્રો, આપ તો હવે તો દીપક સાપરિયા અધ્યાપક બન્યા છે ને, મારા કરતા પણ ઘણા ઘણા આગળ નીકળી ગયા છે. એ વાત ખોટી સાહેબ, જરા એ વાત ખોટી છે, બાકી બધું બરોબર છે. પણ એ તો બિલકુલ નથી, એટલે બિલકુલ અસત્ય છે. મુકેશભાઈ બાપ બોલે એટલે હું આમ સવારના પોરમાં ક્યારેક એમનો ફોન આવે એટલે આમ ધન્ય ધન્ય થઈ જાઉં, એવું સરસ બોલે. ને પણ એ તમારા તમારા આશીર્વાદ છે, તમારાથી આગળ નહીં કોઈ. એટલે આ આ બધો આ બધો કારણ નોલેજ, અને મારે તો માત્ર તમારા થકી તમારા વિદ્યાર્થીઓ સુધી એ વાત પહોંચાડવી છે કે નોલેજ ને પાવર ગણીને વિદ્યાર્થીઓને જ્ઞાન સમૃદ્ધ કરજો, અને નોલેજ અને ઇન્ફોર્મેશન વચ્ચેનો ભેદ જરાક સમજીને, ઇન્ફોર્મેશન એ નોલેજ નથી, નોલેજ એ ઇન્ફોર્મેશન નથી. આપણે તો અત્યારે મોટે ભાગે ઇન્ફોર્મેશન નું પ્રત્યાયન કરીએ છીએ, તો જ્ઞાનનો મહિમા આપણે ત્યાં બહુ કરવામાં આવ્યો છે. આપણે ત્યાં તો પ્રાચીન સમયમાં અને મધ્યયુગમાં પણ એમ કહ્યું હતું કે જાત ન પૂછીએ સાધુ કી, પૂછ લીજીયો જ્ઞાન. જાત ન પૂછીએ સાધુ કી, પૂછ લીજીયો જ્ઞાન, બોલ કરો તલવાર કા, પડા રહેને દો મ્યાન. જ્ઞાન તલવાર છે, હિંસા માટેની તલવાર નથી. પણ જગતના સંઘર્ષોને, જગતના યુદ્ધને આત્મીય તલવાર છે. એટલે આપે ક્વિઝનું આયોજન કર્યું, હું તો ભાઈને કહીશ કે વધારે ને વધારે તમે તો કરો જ છો અવારનવાર, કારણ કે તમારું એ અધૂરું રહી ગયેલું સ્વપ્ન છે અને તમે એને પૂરું કરી રહ્યા છો. આ સારું છે આપણે શિક્ષકોને માટે, આપણે મોટે ભાગે આપણા જ અધૂરા અરમાનોને પૂરા કરતા હોઈએ છીએ. વિદ્યાર્થીઓ સુધી જે નથી થઈ શક્યું આપણાથી તે કરીને આપણને તો પ્રસન્ન કરીએ જ છીએ, પણ વિદ્યાર્થીઓને પણ સમૃદ્ધ કરીએ છીએ. તો દીપક, તો મને અત્યારે તો વર્ગમાં બેઠેલો દીપક દેખાય છે, હવે હું આવું કહું ત્યારે એને ખોટું નહીં જ લાગે. નહીં નહીં, બિલકુલ લાગે ને, એવું અનુભવાય, તમે આપ જ્યારે બોલતા હો ત્યારે એવું જ લાગે એક્ચ્યુઅલી. હા, એટલે એ એ અનિકેત વર્ગમાં બેઠો હોય ને, ઉમેશ બેઠો બેઠો જાત જાતની દલીલો એ વખતે પણ કરતો, અને એ રીતે પ્રશ્નો કરી કરીને પોતાનું જ્ઞાન વધારવાનો પ્રયત્ન કરતો, એ આખી પેઢી મજાની મજાનો સમય હતો. એટલે એમાં વળી પાછા તમે ગમતા વિષયો આપ્યા, અને શૃંગાર ક્યાં બાત, હું તો સાંભળીને જ રોમાંચિત થઈ ગયો.
ગામના ચોરાના આયોજકોને ઉમેશભાઈ તમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. રસોઈ દીધી એ તો ઠીક છે, એ તો ગમ્યું, એ તો લેવાવું જોઈએ, અને એ તો હમણાં અત્યારે જ આપણને યાદ આવવા માંડી છે. ટાઈમ થયો છે એટલે બરાબર કે નહીં, કે ઘેર જઈશું એટલે શું ખાવા મળશે. ના, ઘેર જ છીએ અત્યારે, તો સારું છે. એટલે આ ઝૂમ માં હું બેસું ને એટલે મને એમ થાય કે આ સભા નથી પણ આ ગગન ગોષ્ઠી ચાલે છે, આ અવકાશ સભા ચાલે છે. આપણે બધા આમ જાણે કે અવકાશમાં ક્યાંક ભેગા થયા છીએ એવું લાગે, અને હવે વળી પાછા થોડીક વારમાં ઘેર પાછા ફરીશું, એ હજારો કિલોમીટરનું અંતર કાપીને માનસિક રીતે એવું આપણને લાગે. પણ શૃંગાર જેવો વિષય બહેનો, સર, વિષયો બધાએ પોતાની જાતે પસંદ કર્યા છો એમ ને? હા, એ તો વળી બહુ જ સરસ વાત કહેવાય. અને એને બધાને દીકરીઓને એ વિષયો ગમતા હશે, પણ આ વિષય ઉપર વધારે ભાર મુકાય. આપણે 21મી સદીમાં આમ તો આ ભાઈઓને પણ લાગુ પડે છે અને બહેનોને પણ લાગુ પડે છે, એટલે શિક્ષક તરીકે મારું કર્તૃત્વ છે એટલે કહું છું કે આપણે પ્રેઝન્ટેબલ હોવા જોઈએ. એમાં શૃંગાર આવી જાય છે, એમાં પ્રસાધનો આવી જાય છે, એમાં આપણો પહેરવેશ આવી જાય છે, એમાં આપણા આપણા વાળ, આપણા કપડાં, આપણા કપડાનો રંગ, આપણા કપડાની ડિઝાઇન. હું ઘણીવાર મિત્રોને કહેતો હોઉં છું કે કાપડ દેખતા દેખતા, મારા દીકરા દીકરીઓને પણ કહું છું કે તમને ગમે તેવું કાપડ ના લો, તમારા શરીર ઉપર શોભે એવું કપડું લો, એવું રંગ લો. આ બહુ મહત્વની વાત છે. આપણને આંખથી ગમી જાય, બહુ ઊંચો બહુ ઠીંગણો માણસ હોય એ લીટી વાળું શર્ટ પહેરે તો જરા ઊંચો લાગે, પણ બહુ ઊંચો માણસ લીટી વાળું શર્ટ પહેરે ને તો વધારે ઊંચો લાગે, કાબૂત જેવો લાગે. હવે આ તો આ બધી ચાક્ષુષ વાતો છે, વિઝ્યુલાઇઝ વાતો છે, પણ આ બધું શીખવાડવું શીખવાડવાડવું જોઈએ, વિદ્યાર્થીઓ સુધી, આપણા વિદ્યાર્થીઓ સુધી પહોંચવું જોઈએ. અને બહેનોને શૃંગાર, કારણ કે સુંદર દેખાવું એ એનો જન્મ જાત એની ઝંખના છે, અને એ ઝંખનાને દરવાજો આપવો, રસ્તો આપવો, અનુકૂળતા આપવી, એ દિશામાં આપે આ ક્વિઝના માધ્યમથી સરસ પ્રયત્ન કર્યો છે. અને આપ સૌને હું અભિનંદન આપું છું. ડોક્ટર યુસુફીભાઈ કાપડિયા, આપને ખાસ અભિનંદન આપું છું કે પોતાની પ્રિય પત્ની સલમાબેનના જન્મદિવસને ઉજવણી આપે ધાર્યું હોત તો આપના પરિવારની વચ્ચે બેસીને આપ ઉજવી શક્યા હોત, એમ ન કરતા આપે અમને સૌને જોડ્યા, જ્ઞાન સાથે જોડ્યા, ગઝલ સાથે જોડ્યા, ચોરા સાથે જોડ્યા. એ ખરેખર આ વાત પણ બહુ એક ઇનોવેટિવ છે. એટલે સલમાબેનનો જન્મદિવસ મને લાગે છે કે આ ક્ષેત્રને માટે પણ એક યાદગાર જન્મદિવસ બની રહ્યો છે. આપ સૌની ઉપર ઈશ્વરના આશીર્વાદ ઉતરો. તમારા બધા કરતા કદાચ ઉંમરમાં મોટો છું એટલે મારા પણ આશીર્વાદ હું આપને આપું છું. અને જે લોકો વિજેતા બન્યા છે એ ત્રણે ત્રણ સુંદર ગાય છે મને ખબર છે, કારણ કે બે ત્રણ સ્પર્ધાઓમાં મેં એમને સાંભળ્યા છે. પણ જે નથી, જેમને આશ્વાસન મળ્યું છે એ પણ સુંદર ગાય છે, ગાયું જ છે એની મને ખાતરી છે, કારણ કે અહીંયાથી એવું કહેવાયું છે. પણ એમને મારે એવું કહેવું છે કે હારને વાલો કભી અપના રુતબા હોતા હૈ. તમે હાર્યા નથી, આ તો શેર છે કે હારને વાલો કભી અપના રુતબા હોતા હૈ, અફસોસ તો વો કરે જો દોડ મેં શામિલ ન થે. બરાબર કે નહીં? દોડ મેં શામિલ ન થે, જો દોડ મેં શામિલ. બહોત ખૂબ, બહોત ખૂબ. હે, હવે ભાગ જ ના લો અને પછી પેલો જીતી ગયો ને પેલો હારી ગયો, અલ્યા ભાઈ
અંદર સ્ટેજ ઉપર જાવ તો ખરા તમે, હાય કંબક્ત તુને પીહી નહીં, હાય કંબક્ત તુને પીહી નહીં, જિંદગી ખૂબસૂરત થી તુને જીહી નહીં. ખબર નહી આ ખરાબ આદત એવી પડી ગઈ છે કે વિદ્યાર્થીઓ સામે હોય ત્યારે મને અટકવાનું મન થતું નથી, થાય કે બોલ્યા જ કરું બોલ્યા જ કરું, પણ હું સમય નહીં. અમે સાંભળે જ કરીએ સાહેબ, વાંધો નથી. અરે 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 થેન્ક યુ. અને અમે પેલા હમણાં કિરોસભાઈ કહ્યું ને કે ત્રિવેણી, હવે ત્રિવેણી હે સંગમ ને હવે ચતરંગ થઈ ગયો, એક ગાયક ગાયકી નો પ્રકાર મિત્રો. ડૂબો શબ્દમાં, ડૂબો સંગીતમાં, ડૂબો કોઈ પણ કલામાં, ડૂબો કોઈ પણ શોખ મેળવીને એમાં ડૂબો તો મજા આવશે, જીવવાની મજા આવશે, વિષમ સંજોગોમાં પણ મજા આવશે. પણ કવિ સાહેબ સોશિયલ વર્કમાં ડૂબો એમાંય મજા આવે. હા સોશિયલ વર્કમાં તો બહુ જ મજા જ મજા. અરે ક્યાં વાત હૈ, યુસુફભાઈ કે મારું ક્ષેત્ર રહી ગયું. હંમેશા નબળો બોલ આવે એટલે સિક્સર મારે. પણ હું એની તારીફ કરું છું, દિલથી તારીફ કરું છું, કારણ કે એ એક એવો એરિયા છે કે જેમાં હજુ બહુ જ યુસુફીભાઈ જેવા કે ભાસ્કરભાઈ જેવા બહુ ઓછા લોકો, ઇન્ટેલેક્ચ્યુઅલ જે લોકો છે એ લોકોએ પ્રવેશ કર્યો છે. બાકી ઠીક છે, કઈ ના મળ્યું તો સેવાના ક્ષેત્રમાં ગયા એવા લોકો છે, એટલે બહુ મજા નથી આવતી. પણ હું આહ્વાન કરું છું આ નવી પેઢીને, આ બધા લોકોને, અને આ ઉમેશભાઈ ને સાપરિયા ને બધા કરી જ રહ્યા છો તમે લોકો, એટલે એ ખરેખર સમાજ સેવાના ક્ષેત્રમાં ડૂબો. આપણો જૂનો દોહો યાદ આવે છે કે જીન ખોજા તીન પાઈયા, જીન ખોજા તીન પાઈયા ગહેરે પાની પેટ, મેં બપુરા બુડન ડરા રહા કિનારે બેટ. ટીકાઓ કરે છે, પણ આપ સૌને ફરી એક વાર ખૂબ આ જ રીતે માણસને માણસ તરીકે જોવાની કળા, માણસને વાંચવાની કળા. ફરી પાછો જાનીસાર અખ્તરનો એક શેર યાદ આવી ગયો, સંભળાઈ દઉં? સંભળાઈ દો, સંભળાઈ દો. કે ઉનસે પૂછો, કે ઉનસે પૂછો કભી ચહેરે ભી પડે હૈ તુમને. ચહેરે ભી પડે હૈ તુમને, જો કિતાબો કી કિયા કરતે હૈ બાતે અક્સર. સહી બાત, બહુ ખૂબ, બહુ ખૂબ. હે તો એક તો અલ્પ વિરામ લેવું જોઈશે. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન, સલમા બેન ને મારા આશીર્વાદ, દીપકભાઈ સર થેન્ક યુ, થેન્ક યુ દીપકભાઈ, ઉમેશભાઈ, અને થેન્ક યુ, થેન્ક યુ સર, થેન્ક યુ સર. ને આમ ગઝલ અને જ્ઞાનની મીઠાઈ વેચીને આપે આમ અમને મનાવી તો લીધા છે, પણ દાહોદમાં આવીશું ત્યારે આત્રાથી નહીં ચાલે. એટલે હું છૂટી જવા નથી માંગતો તમને મીઠાઈ ખવડાવો ઘરે. દાહોદમાં અમે કવિ સંમેલન કર્યું હતું સાહેબ, આપણે ગયા ચોરામાં લાઈવ ચોરો એમણે કર્યો. આપણે પ્રજ્ઞાચક્ષુ અનુજ ખાલી મજા આવશે, અને એમાં કવિ સાહેબ
ચક્ષુ સાથે પ્રજ્ઞા ચક્ષુ ઘરના બધા મને એવી રીતે જ ગમ્મતમાં એમ જ કહેતા હોય છે કે તમને ક્યાં કશું દેખાય છે, તમે તો પ્રજ્ઞાચક્ષુ તો ખરો જ, પણ ખૂબ ધારૈયા સાહેબ સરસ સંચાલન કર્યું તમે, મને પણ એમાંથી ઘણું બધું પામવાનું શીખવાનું મળ્યું. અને આપમાંથી જ અમે શીખીએ છીએ બાપ, અમે જે વિડીયોમાં દેખાયા એટલા રૂપાળા લાગો છો, એટલું સરસ ટીશર્ટ પહેર્યું છે અને ચશ્મા, અને જોઈને મજા આવી ગઈ. બધા તમને બધાને મળીને ખૂબ જ આનંદ થયો છે. આપ સૌ ખૂબ જીવનમાં આગળ વધો, પ્રગતિ કરો, અને ગામના ચોરાને જ્યારે પણ એમ લાગે કે મારે પણ મારો હુકો લઈને આવવું જોઈએ, દિવસે બોલાવજો, હું આવી જઈશ. ધન્યવાદ સાહેબ. આમે જે વક્તા હોય ને એને તો આમ કમ્પ્લીટ રહેવું જ પડે, એટલે અમારે મુકેશભાઈ તો આમે હીરો કહેવાય. હીરો ખરેખર. એને પાછા પાડવાના જ ના હોય, પાછા પડેલા જ છે એમના. ઈ તો બાપ મુકેશભાઈ એટલે મુકેશભાઈ. હવે બરાબર બાપ બાપ. ખૂબ આભાર આપના આશીર્વાદ સાહેબ સૌ ઉપર. અને આપે કહ્યું એમ સૌથી મોટી ઉંમર, એટલે વાત સાચી છે. અમારા નટુ દાદા છે એ તમારાથી બીજા નંબરે આવે છે, પણ એ તમારાથી તો પાછળ જ છે. બરાબર. એવા વડીલ આજે આપણને મળ્યા છે એક અધ્યક્ષ તરીકે, અને ફરી વખત ભૂતકાળ આપણને સૌને યાદ કરાવી દીધો, અને સરસ મજાનો વર્ગ અહીંયા થયો આ નિમિત્તે. ગઝલ વિશેની એક પ્રાથમિક સમજ પણ એમણે આપી, અને ઉત્તમોત્તમ શેર આપ સૌ સમક્ષ રજૂ કર્યા, તો એ બદલ આપને ખૂબ ખૂબ વંદન. આપનો આભાર તો માનવાનો ન હોય બાપ, આપ તો હંમેશા અમારી સાથે રહો છો, રહેવાના પણ છો. તો ફરી આપના આશીર્વાદ અમારા પર ઉતરતા રહે, એ સાથે જ આપણે આ કાર્યક્રમના અંત તરફ આગળ વધીએ છીએ. મુકેશભાઈ, બે જણાએ હેન્ડ રેઝ કર્યા હતા, ભાવિનભાઈ અને ભીખુભા. આ ટાઈમ વધારે જશે ભાઈ. હવે અધ્યક્ષના પ્રવચન પછી કોઈનું ના હોય મારી દ્રષ્ટિએ. હા એ બરાબર. આ તો બરાબર. એટલે પછી ખોલી દેજો પછી જેમને કંઈક કહેવું હોય કે. હા એ પછી જાણે ચર્ચા કરશું. આભાર લીધી પતે પછી. કેવું નટુભાઈ પટેલ એ આ સમારંભમાં આભાર વિધિ કરશે, શ્રી નટુભાઈ પટેલ. દાદા આવો. અનમ્યુટ નું બટન મળતું નથી લાગે. ના ના, હમણાં સંભળાય છે નટુભાઈ, સંભળાય છે. ના હજુ નહીં આ નટુભાઈ. મ્યુટ અનમ્યુટ નું બટન નહીં મળતું લાગે. નટુ દાદા છે તો ખરા આમાં. છે, એમને કેમ એમને કોર્સ બનાવ્યા છે, એમને રિક્વેસ્ટ પણ મોકલી મેં એમને. ત્યાં સુધી મુકેશભાઈ ચાલુ રાખો. હેલો. આવી. ચા પીવા જતા રહ્યા બાપુ? ના ના, નતો ચાર વાગે તો હું આખું કવિ સાહેબ નું પ્રવચન કમ્પ્લીટ સાંભળ્યું છેક સુધી. તો મુકેશભાઈ ની હવે મંજૂરી હોય તો આભાર વિધિ કરું. બોલો બોલો બાપ. તો શરૂઆત પણ કવિ સાહેબે સુંદર કરી છેલ્લે. એક પંક્તિ થી શરૂઆત કરું કે જયારે હું કોલેજમાં હતો અને બધા રોમેન્ટિક મિત્રો ભેગા થયા હતા એ વખતે. વાહ. એ વખતે એક પંક્તિ રચી હતી કે હું ઉપચાર કોઈ દર્દ ના કરવા નથી હવે. ઉપચાર કોઈ દર્દ ના કરવા નથી હવે. જાઓ હકીમો મોતની પરવા નથી હવે. ડૂબી ગયો તો કિનારો મળી જશે,
દુઃખના વિશાળ સાગરો તરવા નથી હવે. તો એના પછી કશું ના લખ્યું નટુભાઈ ગામના પછી હાલ બધું બહુ લંબાઈ જશે. પછી તું લઈ ગયો નિકેત, પછી તને આપી દીધું. તો ગામના ચોરાના તમામ મિત્રોને નમસ્કાર. નિકેત પાછળ ગીતાબેન બેઠા છે એટલે નહીં બોલે. આદરણીય અધ્યક્ષ મોરબી કવિ સાહેબ, જેમણે સમગ્ર જીવન પોતાનું નેત્રહીનો માટે સમર્પિત કરી દીધું છે અને નેત્રહીનોના શિક્ષણના એક પર્યાય બની ગયા છે એવા આદરણીય કવિ સાહેબ, આજના ચોરાના અધ્યક્ષ મોરબી ઉમેશભાઈ, જે મેં રમતા રમતા એમનું નામ આપ્યું હતું શરૂઆત જયારે ચોરાની થઈ ત્યારે કેટલાક મિત્રો જોડાયેલા, ત્યારબાદ આદરણીય ડોક્ટર કાપડિયા સાહેબ, બેન સલમા બેન, અનિકેતભાઈ, જીતુભાઈ અને આપણા કાર્યક્રમના સૂત્રધાર આદરણીય મુકેશભાઈ ધારિયા, જેમની વાણી સાંભળ્યા જ કરી એવું લાગે છે. તો આદરણીય કવિ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે, તો એમના મૂલ્યવાન સમયમાંથી ઘણા સમય પછી આપણા વચ્ચે સમય ફાળવ્યો એ બદલ એમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ત્યારબાદ સલમાનબેન, કે જેમને સ્ત્રી સશક્તિકરણ માટે સુંદર વાત મૂકી અને કાપડિયા સાહેબે સ્વીકારી લીધી અને એમના ધર્મપત્નીના નામે એક બેને જ બહેનોના ઉત્કર્ષ માટેનો પ્રયત્ન કર્યો. આજે એક મહિનો પૂરો થયો. હેપી બર્થડે આફ્ટર એ મંથ સલમાબેન, એક મહિના પછી જન્મદિવસની મુબારકબાદી. અને મારી તો એવી અપેક્ષા છે, અપેક્ષા સ્વીકારવી ના સ્વીકારવી એ કાપડી સાહેબના આધારે છે, પણ ભલે વર્ષે કે બે વર્ષે બહેનો માટેનો આવો કાર્યક્રમ થાય એવી અમારી ઊંડે ઊંડે અપેક્ષા ખરી તમારા તરફથી. અને તો આવો કાર્યક્રમ જે સ્વીકાર્યો છે એવા આદરણીય ડોક્ટર યુસુફી સાહેબ કાપડિયા, બેન સલમાબેન બંનેનો પરિવારનો આભાર વ્યક્ત કરું છું. ઉમેશભાઈનો આભાર વ્યક્ત કરું છું, કારણ કે જેમને સૂત્રધાર તરીકે કાર્યક્રમોના સૂત્રધાર તરીકે ભાઈ શ્રી મોરબી ધારિયા સાહેબ જે સૂત્રધાર તરીકે સુંદર કાર્યક્રમની રજૂઆત કરે છે અને એમનું એનાઉન્સમેન્ટ એવું હોય છે કે ગમે તેટલી વાર સાંભળીએ પણ આપણને કંટાળો ન આવે એવા મુકેશભાઈએ જે પોતાનો સમય આપે છે એ બદલ એમનો પણ આભાર વ્યક્ત કરું છું. ઉમેશભાઈનો આભાર વ્યક્ત કરું છું. ભાઈ શ્રી અનિકેતભાઈનો આભાર વ્યક્ત કરું છું. અને જીતુભાઈ આ કાર્યક્રમના મૂળમાં જે છે પડદા પાછળ રહીને જે આયોજન કરે છે એમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને જે સ્પર્ધામાં ભાગ લીધો છે એવી બહેનો એમનો આભાર વ્યક્ત ન કરીએ તો ફરી કાર્યક્રમ જયારે કરવાનો થાય ત્યારે પાછા ક્યાંક આગા પાછા થઈ જાય. તો એ તમામ સ્પર્ધામાં ભાગ લેનાર બહેનોનો આભાર વ્યક્ત કરું છું. અને ચોરાના ગ્રુપ સાથે જે મિત્રો જોડાયેલા છે, જે બહેનો જોડાયેલી છે, એ શ્રોતા ગણ તરીકે અત્યારે આપણી વચ્ચે જે સાંભળી રહ્યા છે આવા સુંદર પ્રોગ્રામને, એ બધા જ શ્રોતાઓને આપણા ચોરા તરફથી, મારા તરફથી અને પરિવારના તમામ સભ્યો તરફથી આભાર વ્યક્ત કરી, સોરી દીપકભાઈનો આભાર રહી ગયો, કેમ ચાલે. દીપકભાઈએ અને રજનીભાઈ અને ભાઈ શ્રી ફિરોજભાઈ, દીપકભાઈએ કામ કર્યું હતું ક્વિઝ માસ્ટર તરીકે, જબરજસ્ત વ્યક્તિત્વ. કાલે મેં બધા પ્રશ્નો સાંભળ્યા, થોડાક રહી ગયા હતા. અને સંગીતમાં અને એમાં કામ કર્યું રજનીભાઈ અને ભાઈ શ્રી ફિરોઝભાઈએ, બંને મિત્રોએ. અને ન્યાયાલય તરીકે બેસતું એ પેલા ત્રાજવામાં તોલી તોલીને જયારે કામ કરવાનું હોય ત્યારે બહુ અઘરું કામ હોય છે, કારણ કે વક્તૃત્વની સ્પર્ધામાં જયારે હું ગયેલો બે ત્રણ વખત ત્યારે વક્તાને કઈ પરિસ્થિતિમાં કયા પોઈન્ટ ઉપર ક્યાં માર્ક આપવા ખૂબ કઠિન હોય છે. અને આવી કઠિન પરિસ્થિતિમાં
એમને જે કામ કર્યું છે એવા બંને આપણા રજનીભાઈ અને ફિરોજભાઈ ને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને હું આશા એટલી રાખીશ કે જયારે જયારે આ ગ્રુપને જરૂર પડે ને ત્યારે મિત્રો તૈયાર રહેશે, ચોક્કસ ના નહીં પડે. અને દીપકભાઈ તો એવરીડે તૈયાર હોય જ છે. આ સિવાય જે મિત્રોએ આ કાર્યક્રમ માટે નામી અનામી જે કઈનું નામ લેવાનું કદાચ રહી ગયું હોય શરત ચૂકતી, એવા બધા જ મિત્રોનો હૃદયપૂર્વક અંતઃકરણથી આભાર વ્યક્ત કરી અને આ કાર્યક્રમ મુકેશભાઈને સોંપી અને હું મારી વાતને પૂર્ણ કરું છું. થેન્ક યુ, થેન્ક યુ, થેન્ક યુ વેરી મચ. આભાર માનવાનો પણ આભાર. રતિલાલ મકવાણા સાહેબ છે, એ સૌ વડીલો ના આશીર્વાદ આપણા પર હંમેશા.